Hello, friends. Welcome back once again. I'm your host Darshan, and welcome to my little kitchen. That is Darshan's little kitchen. That is Darshan's little kitchen now in England. ફ્રેન્ડ્સ અત્યારે 6:45 થયા છે અને મારો ડિનરનો ટાઈમ થયો છે. તો આજે હું કંઈ રેડીમેડ નહીં ખાઉં, પણ આજે હું એકચ્યુઅલી થોડું બનાવીશ. પાર્શિયલ બધું થોડું રેડીમેડ હશે. તો આજે પણ એમ થયું ચલો હું આજે પાસ્તા બનાવું છું, તો તમને હું પાસ્તાની રેસીપી શેર કરું. પાસ્તા અહીંયા હું સોસ મારી પાસે રેડી જ હોય છે અહીંયા, તો આપણે એ જોઈએ. તો ચલો પહેલાં ક્યાં ક્યાં ઇન્ગ્રીડિયન્ટ્સ હું આમાં એડ કરીશ એ આપણે જોઈશું પહેલાં. સૌથી પહેલાં ફ્રેન્ડ્સ આપણે પાણી ગેસ પર ચડાવી દઈશું બોઇલ કરવા માટે. મારું એકચ્યુઅલી બોઇલ ઓલરેડી થાય જ છે. તો જસ્ટ આપણે જો આવી રીતના ઇલેક્ટ્રિક આવી રીતના ગેસ હોય છે બધો. તો મારું પાણી એકચ્યુઅલી બોઇલ થાય છે. આની અંદર સોલ્ટ મેં એડ કર્યું છે. ઓકે, હવે હું એકચ્યુઅલી થોડા વેજ એડ કરીશ એમાં. તમે પ્લેન બી પાસ્તા કરી શકો છો, પણ હું વેજવાળા કરીશ. તો આ યલો ઝુકીની અથવા કુરજેત એકચ્યુઅલી હોમમેડ ઘરે જ અહીંયા મારા એક મિત્ર છે, એમને ઘરે અહીંયા ઉગાડેલી હતી, તો એના ગાર્ડનમાંથી આવી છે. કેપ્સિકમ, ગ્રીન કેપ્સિકમ, મશરૂમ, એકચ્યુઅલી ટમેટોઝ આની અંદર હોય જ છે ઓલરેડી, પણ છતાંય મને ચેરી ટમેટોઝ, જો આ બ્રિટનમાં આવી રીતના ઓન ધ વાઇન ચેરી ટમેટોઝ જે કહીએ એવી રીતના ઇઝીલી અવેલેબલ હોય છે. બહુ જ મીઠા હોય છે એકદમ. ઓબ્વિયસલી ટમેટોઝ છે, પણ મને એક્સ્ટ્રા એડિશનલ ઉપરથી એક મને ગમે છે. તમે ઓપ્શન છે તમારી પાસે. હું એકચ્યુઅલી ચીઝ સ્લાઇસ અત્યારે ચેડર ચીઝની સ્લાઇસ એડ કરું છું. તમે આખું ચીઝ બી નાખી શકો છો, નો પ્રોબ્લેમ એટ ઓલ. પેને પાસ્તા બનાવું છું તો ડ્રાય પાસ્તા છે અને આ જો બોલોનિયસ સોસ, આ રેડી સોસ હોય છે આવી રીતના ટમેટાનો, અને મલ્ટિપલ તમે યુઝ કરી શકો છો. અગેઇન આ ઓનિયન અને ગાર્લિક સાથે હોય છે. સો ધીસ ઇઝ નોટ અ જેન્ટ ફ્રેન્ડલી, જસ્ટ ટુ લેટ યુ નો. ઓકે, તો સૌથી પહેલાં આપણે પાસ્તાને બોઇલ કરીશું. તો આ પેને પાસ્તા છે ડ્રાય, આપણે સૌથી પહેલાં એ બોઇલ કરીશું. ઉકળતા પાણીમાં હંમેશા પાસ્તા એડ કરવાના હોય છે, અને મેં સોલ્ટ બી એડ કર્યું છે. ઓઇલની નાખવાની જરૂર નથી પાસ્તામાં. અને બ્રિટનમાં ફ્રેન્ડ્સ આ ખૂબ જ સરળતાથી અને ખૂબ જ ચીપ, ઇન્ડિયા કરતાં આપણે ચીપ મળે છે, સારી ક્વોલિટીના હોય છે આ પાસ્તા. તમે મોસ્ટલી મારા ઇન્ગ્રીડિયન્ટ્સ જેટલા હશે તમે જોશો અહીંયા COOP કોઓપ એકચ્યુઅલી સુપર માર્કેટ છે ઈસ્ટ એંગ્લિયામાં, અમારી આ બાજુ ખૂબ જ પ્રચલિત છે, તમે ફેમસ કહી શકો છો. ટેસ્કો એક બીજું મોટું છે, વેઇટ્રોસ બી બહુ મોટું હોય છે. પણ કોઓપ અમે થોડી લોકલ કમ્યુનિટીમાં આ સપોર્ટ વધુ કરીએ છીએ અમે આવી રીતે. અહીંયા લોકલી સોર્સ બધા આ લોકો ફૂડ અને ફાર્મર્સને સપોર્ટ કરે છે, એટલે હું મોસ્ટલી દરેક વસ્તુ કોઓપમાં જે બનેલી હોય એ યુઝ કરું છું. સો જસ્ટ ટુ લેટ યુ નો. હવે પેકેટમાં આમાં 13 મિનિટ લખ્યા છે કે 13 મિનિટ્સમાં કૂક થશે, પણ મને તો એ થોડા કૂક પાસ્તા વધુ ગમે છે, તો 15 થી 16 મિનિટ તો હું ડેફિનેટલી રાખીશ. તો હવે પાસ્તા બોઇલ થઈ જાય ત્યાં સુધી આપણે વેજીટેબલ્સની કટિંગ કરીશું, તો એ જોઈશું. તો ફ્રેન્ડ્સ પાસ્તા બનાવતી વખતે ચીઝ તો જોઈએ જ ફ્રેન્ડ્સ. અને એક વસ્તુ આમાં હજી પડે છે, એ છે ક્રીમ. ક્રીમથી ખરેખર આખો ટેસ્ટ જ અલગ આવે છે, પણ મારી પાસે અત્યારે ક્રીમની અવેલેબિલિટી નથી, એટલે હું થોડું એક્સ્ટ્રા ચીઝ એડ કરીશ. સૌથી પહેલાં મશરૂમ, તો મશરૂમને આવી રીતના થિનલી સ્લાઇસ્ડ. આઈ લવ મશરૂમ. મશરૂમ મારા ખૂબ જ ફેવરિટ છે. મશરૂમને કૂક થતાં બી જરાય વાર નથી લાગતી, અને મશરૂમની બી ઘણી બધી ટાઈપ હોય છે, પણ મારા ફેવરિટ એકચ્યુઅલી બટન મશરૂમ, એ મારા એકચ્યુઅલી સૌથી ફેવરિટ છે. નેક્સ્ટ કેપ્સિકમ, બેલ પેપર્સ. અહીંયા બી 3 પ્રકારના આવે છે, ગ્રીન, રેડ અને યલો. ખૂબ જ ઇઝીલી અવેલેબલ હોય છે. રેડ એમાંથી સૌથી મીઠા હોય છે. મારી પાસે એકચ્યુઅલી છે રેડ, પણ હું પાસ્તામાં નહીં નાખું, મને સેલેડમાં આ ભાવે છે. તો આપણે ચોપિંગ કરીએ. પેને પાસ્તા છે એટલે પેને શેપમાં આપણે એ પ્રકારના કરીશું.
ઓકે, તો આ આપણા કેપ્સિકમ થઈ. તો કુર્જેત અથવા ઝુકીની, આઈ થિંક અમેરિકન, ઝુકીની ઇઝ અ અમેરિકન વર્ડ અને કુર્જેત અહીંયા બ્રિટિશ વર્ડ છે. તો વોટ એવર યુ ફીલ લાઈક. તો હું થોડી આ એડ કરીશ. તો આઈ થિંક બોટમનો હું થોડો ભાગ કાપી લઉં છું આવી રીતે અને આપણે આને ચોપિંગ કરું. ઘણીવાર કુર્જેત કડવી હોય છે તો એને બી તમારે ટેસ્ટ કરીને યુઝ કરવાની હોય છે. અને આને બી કૂક થતાં વાર નથી લાગતી ફ્રેન્ડ્સ, ઇઝીલી કૂક થઈ જાય છે. પહેલાં 1/2, આઈ થિંક 1/4 અને પછી આવી રીતના લેન્થ વાઇઝ હું આવી રીતના પીસ રાખું છું. ટ્રાયંગલ થોડા મોટા, તમે આનાથી બી નાના કરી શકો છો, નો પ્રોબ્લેમ. ઓકે, કુર્જેત અથવા ઝુકીની, યલો મશરૂમ અને કેપ્સિકમ અને આપણા પાસ્તા બોઇલ થાય છે હજી. અને સાથે સાથે આપણે એક કામ કરીશું કે ચીઝ બી હું છે ને ચોપ કરી દઈશ. તમે આખું બી નાખી શકો છો પણ આઈ થિંક થોડું ચોપ કરી લઈએ ચીઝ બી. 2 તો હું કરીશ ડેફિનેટલી, કદાચ વધુ બી નાખીશ પછી ઇફ યુ ફીલ. તો જસ્ટ રફલી આને બી હું ચોપ કરી લઈશ, ચીઝને બી. તમે થોડા હેલ્થ કોન્શિયસ હોય ચીઝ ના ખાતા હોય તો યુ કેન અવોઇડ ઇટ. પાસ્તામાં ચીઝ તો હોવું જ જોઈએ મીન્સ. ઓકે સર, ચીઝ હું સારી ક્વોન્ટિટીમાં, અને આઈ થિંક પછી હજી બી બીજું હું નાખીશ. તો બેઝિક પ્રિપરેશન અત્યારે આપણી રેડી થઈ ગઈ છે. હવે આપણા પાસ્તા બોલ થાય એની રાહ જોઈશું, પછી એકસાથે બધું આપણે સોતે કરીશું અને આગળ જોઈશું. સો ફ્રેન્ડ્સ, લગભગ 18 થી 19 મિનિટ બાદ તમે જોઈ શકો છો મારા પાસ્તા હવે રેડી થઈ ગયા છે. મેં સ્ટ્રેન કરી લીધેલા છે. ઓકે, આઈડિયલી ઓલિવ ઓઇલમાં બનાવાય છે પણ હું મોસ્ટલી અત્યારે અહીંયા હોય ત્યારે બટર જ યુઝ કરું છું. તો મારી પાસે બટર છે અહીંયા. ઓકે, અને બધા વેજીટેબલ્સ બી મેં ચોપ કરીને રાખ્યા છે. તો હવે આપણે આગળની પ્રોસેસ જોઈએ. સો ફ્રેન્ડ્સ, હવે પાસ્તા રેડી છે. હવે પાછું ઈ જ પેન મેં લીધેલું છે. હવે હું બટર એડ કરીશ. સારી ક્વોન્ટિટીમાં હું તો બટર એડ કરું છું ફ્રેન્ડ્સ. તમે જેટલું તમને વિશ હોય એટલું કરી શકો છો. તો મેં આટલા માટે આમાં છે લગભગ 30 થી 40 ગ્રામ જેટલું બટર એડ કર્યું છે. હવે બટર થોડું મેલ્ટ થાય, ગરમ થાય, ત્યારબાદ વેજીટેબલ્સ બધા એડ કરીશું. તો સૌથી પહેલાં હું મશરૂમ એડ કરીશ. અને સેજ ગેસ ફાસ્ટ કરી દઈશ. હવે આ જ સમયે હું સોલ્ટ એડ કરીશ. હું બે જ વસ્તુ એડ કરું છું મોસ્ટલી, સોલ્ટ અને પેપર. તો સોલ્ટ અને 1 મિનિટ જેવું થાય ત્યારબાદ હું ઝુકીની એડ કરી દઈશ. તમે એકસાથે બી બધું એડ કરી શકો છો, કંઈ એવો ઇશ્યુ નથી. ચીઝ અત્યારે ના એડ કરતા, ચીઝ આપણે સોસ એડ કરીએ ત્યારબાદ આપણે એડ કરીશું. તો બધા વેજીટેબલ્સ હવે ટમેટો સિવાય બધા એકસાથે તમે એડ કરી દઈશ. તો તમે જોઈ શકો છો આવી રીતના આપણા બધા વેજીટેબલ્સ બટરમાં એકદમ આપણે કૂક કરીશું. સોલ્ટ મેં એડ કર્યું. હવે હું બ્લેક પેપર, કાળું મરી, મારી પાસે એકચ્યુઅલી ફ્રેશ બેઝિલ હતા લાસ્ટ ટાઈમ પણ હમણાં જ મેં યુઝ કરી નાખ્યા છે. બાકી ફ્રેશ બેઝિલ નાખું છું આમાં. અને બીજું કંઈ ઓરેગેનો એવું નથી નાખતું, પણ ફ્રેશ બેઝિલ હોય એના ખરેખર ટેસ્ટ બહુ જ મસ્ત આવે છે. બેઝિલ અને ચીઝ કોમ્બિનેશન એટલે ખરેખર થોડા કૂક થઈ જાય. હવે આઈ થિંક ઓલમોસ્ટ આપણા કૂક થઈ ગયા છે થોડા વેજીટેબલ્સ. તમારે બસ તમારી એકોર્ડિંગ ટુ યોર ટેસ્ટ, તમે કેટલા તમને સોફ્ટર ગમે છે. મશરૂમને કૂક થતાં વાર નથી લાગતી, ઝુકીનીને બી બહુ વાર નથી લાગતી. તો એ રીતે હવે આપણે બસ આને હું થોડી વાર કૂક થવા દઈશ અને હવે સોસ એડ કરીશ એની બે. હવે તો આ રીતનો આ ટમેટો સોસ હોય છે આપણે એડ કરીશું.
સોસ કેટલો નાખો છો એ બી તમારી ઉપર ડિપેન્ડ છે. તમને સોસી પાસ્તા ગમે છે કે થોડા ડ્રાયર સાઈડ ગમે છે? મને ખાલી પાસ્તા ઉપર થોડો કોટ થાય એવા ગમે છે. બહુ સોસી એકદમ ગમતા નથી, બહુ ખાટું ખાટું, એટલે હું એટલા જ નાખીશ. તો આઈ થિંક મારા પાસ્તાના પ્રમાણે આટલો સોસ થિંક ઇનફ છે. આટલા મેં જો મસ્ત એકદમ સુગંધ આવે છે. સાથે સાથે એક વસ્તુ બી જોઈ લઈએ. જો અહીંયા આવી રીતના સેલેડના લીવ્સ, જો આવી રીતના પેકેટમાં જ હોય છે સેલેડ લીવ્સ. બહુ જ હેલ્ધી હોય છે. તો આની અંદર આટલા સેલેડ હોય છે. તો બહુ જ હેલ્ધી વસ્તુ છે. તો જ્યારે પાસ્તા હું કરું છું તે આ કૂક નથી કરતો આને, પણ એઝ એ સેલેડ હું તરીકે ખાઉં છું. તો હવે સોસ આપણો ઓલમોસ્ટ રેડી થઈ ગયો છે. હવે આ સમયે હું બધું ચીઝ એડ કરી દઈશ આની અંદર. ચીઝ ઓબ્વિયસલી મેલ્ટ થવા માંડ્યું છે હવે થઈ. અને ફ્રેન્ડ્સ અહીંના ચીઝ જે છે એને વખાણ કરવું એટલા ઓછા છે. ઓકે, તો મારા પાસ્તા આ હું હવે એડ કરી દઈશ. ખાસ એવું મોટું પોર્શન મેં કર્યું છે. કેલરીઝથી એકદમ ભરપૂર છે વસ્તુ. થોડું ગરમ થઈ જાય ત્યાં સુધી અને આપણા પાસ્તા હવે રેડી છે. તો બસ થોડા અને ગરમ થવા દઈશ અને પછી હવે સર્વ કરીશું. સો ફ્રેન્ડ્સ, હવે સર્વિંગ તરફ આગળ વધીએ. તો જો તમે આજે મેં સેલેડ તમને લીવ્સ બધા બતાવ્યા હતા, એ સેલેડ છે. જનરલી આની ઉપર ડ્રેસિંગ થતું હોય છે, અલગ અલગ વિનેગ્રેટનું ને ફ્રેન્ચ ડ્રેસિંગ ને એકચ્યુઅલી સેલેડ ઓઇલ હોય છે, મેયોનીઝનું ને એનું અલગ અલગ પ્રકારનું એક આપણે ફ્યુચરમાં પછી જોશું. પણ હું પ્લેન જ આવી રીતના ખાઉં છું કે સોલ્ટ હું બીજું એડ નથી કરતો આમાં. પણ ડ્રેસિંગ જો હોય તો ખરેખર બહુ મજા આવે છે. એક તમને બતાવું, જો આ વસ્તુ બોલ્સેમિક ડ્રેસિંગ. બોલ્સેમિક વિનેગર થોડું સ્વીટ ઉપર હોય છે. એકચ્યુઅલી ડ્રેસિંગ આવા તૈયાર જ અહીંયા મળે છે. આપણે ભારતમાં બહુ નથી મળતા, પણ અહીંયા આવી રીતના તૈયાર મળે છે. ખાલી તમારે સેલેડ ઉપર એને સ્પ્રિંકલ કરવાનું હોય છે. તો એનીવે, હવે આપણે પાસ્તા સર્વ કરીએ. તો આપણા પાસ્તા હવે રેડી છે. સો ફ્રેન્ડ્સ, આ છે મારું આજનું ડિનર. આપણે રેસીપી જોઈ પાસ્તાની, પાસ્તા બોલોનીઝ તમે કહી શકો છો. તો આવી રીતે હું ઓકેશનલી બધી અલગ અલગ પ્રકારની વસ્તુ બનાવું છું. હું ભારતનું ફૂડ બહુ જ ઓછું બનાવું છું. એક તો હું તમને એક્સેપ્ટ બી કરું, કારણ કે આપણે ત્યાં તો ખાતા જ હોઈએ છીએ. પણ અહીંયા તમે આવી રીતના અલગ અલગ ટેસ્ટ કરો તો ખૂબ મજા આવે છે. અને બને છે એવું નથી. વેજીટેરિયનમાં બી તમે ટ્રાય કરી શકો છો. બ્રિટિશ ફૂડ બધા કહે છે બહુ બ્લેન્ડ હોય છે ને કાંઈ ટેસ્ટ વગરનું હોય છે, એવું નથી, ખોટી વસ્તુ છે. થોડો તમે ટ્વિસ્ટ કરો તો થઈ શકે છે. એકચ્યુઅલી બ્રિટિશ તો છે જ ને, ઇટાલિયન ફૂડ છે, આઈ એમ સોરી. પણ એનીવે, તો બસ ફ્રેન્ડ્સ, હોપ તમને ગમ્યું હોય. આની ઉપર બી તમે એક ચીઝ થોડું સ્પ્રિંકલ કરી શકો છો, પણ મારી માટે આ સફિશિયન્ટ છે. ઉપર તમે ઓલિવ ઓઇલ, જે વર્જિન ઓલિવ ઓઇલ હોય એ બી તમે સ્પ્રિંકલ કરી શકો છો. સો દેટ્સ અપ ટુ યુ નાવ. તો મારું ડિનર રેડી છે ફ્રેન્ડ્સ. હવે હું ડિનર કરીશ. હોપ તમને રેસીપી ગમી હોય. થેન્ક્સ ફોર વોચિંગ. આમ યોર્સ દર્શન સાઇનિંગ ઓફ. ગુડ બાય.